નમસ્કાર મિત્રો, વેદ કેરિયર જીકે લેક્ચર સિરીઝમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભારતનો સાંસ્કૃતિક વારસો, એમાં આપણે આજે ફતેહપુર સિકરી વિશે માહિતી લઈશું. તો શરૂઆત કરીએ ફતેહપુર સિકરી. તો ફતેહપુર સિકરી વિશે માહિતી જોઈએ તો કે ભાઈ, મુગલ બાદશાહ અકબરે ઉત્તર પ્રદેશના આગ્રાની પશ્ચિમે સુફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિકરી નામનું નગર નામનું શહેર છે એ વસાવ્યું હતું અને તેને તેની રાજધાની બનાવી હતી. તો પહેલો સવાલ મિત્રો, અહીંથી સવાલ નીકળી શકે કે ભાઈ, ફતેહપુર સિકરી છે એને કોણે વસાવેલું છે, કયા મુગલ રાજાએ વસાવેલું છે? તો અકબરે વસાવેલું છે. તમને સવાલ એવો પૂછે મિત્રો કે ભાઈ, ફતેહપુર સિકરી આવ્યું ક્યાં? તો ફતેહપુર સિકરી છે એ યુપીમાં આવેલું છે. અને જો મિત્રો એવો સવાલ પૂછાય કે ભાઈ, ફતેહપુર સિકરી છે એ અકબરે કોની યાદમાં વસાવેલું છે, તો એના ગુરુ યાદ રાખજો સલીમ ચિશ્તીની યાદમાં છે એ ફતેહપુર સિકરી વસાવ્યું હતું અને ત્યાં જ પોતાની રાજધાની છે એ ફેરવેલી હતી. મોગલ બાદશાહ બાબરે રાણા સાંગા સાથેની જે સિકરી નામક સ્થળે પોતે હરાવ્યો હતો એવું કહેવામાં આવે છે. તો આના વિશે થોડીક માહિતી લઈએ તો કે ભાઈ, બાબરે જ્યારે ભારતમાં અહીંયા આવીને યુદ્ધ કરેલા એમાં બીજા નંબરનું યુદ્ધ હતું, જેને ખાનવાનું યુદ્ધ કહેવાય છે, કે જે બાબર અને રાણા સાંગા વચ્ચે થયેલું હતું, જેમાં બાબરે છે એ રાણા સાંગાને હાર આપેલી હતી અને જે 1527માં થયું હતું. ખાસ મિત્રો યાદ રાખજો ક્યારે થયેલું હતું, તો કે 1527માં આ યુદ્ધ થયું હતું અને આ સ્થળે છે એ બાબરે છે એને હાર આપેલી હતી. કહેવાય છે કે સંત સલીમ ચિશ્તીના આશીર્વાદથી અકબરે ત્યાં શાહજાદાનો જન્મ થયો અને તેથી અકબરે શાહજાદાનું નામ પણ શું રાખ્યું, તો કે સલીમ રાખ્યું, જે પાછળથી બાદશાહ જહાંગીર તરીકે પ્રસિદ્ધ થયો. તો મિત્રો ખાસ યાદ રાખજો કે ભાઈ, જહાંગીરનું મૂળ નામ શું હતું, તો કે યાદ રાખશું સલીમ હતું. અને કોની ઉપરથી હતું, તો કે અકબરના ગુરુ શેખ સલીમ ચિશ્તીના નામ ઉપર હતું. આ સુફી સંત પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા અકબરે એ સ્થળે પોતાનું પાટનગર પણ ફેરવ્યું હતું. મોગલ સામ્રાજ્યમાં અકબરના રાજ્યમાં 1571થી 1585 સુધી આ શહેર રાજધાની રહ્યું હતું. તો ખાસ યાદ રાખજો, ફતેહપુર સિકરી છે એ પહેલાં તો કોના સમયમાં રાજધાની રહ્યું હતું, તો કે અકબરના સમયમાં રાજધાની રહ્યું હતું. અને કઈ સાલથી કઈ સાલ દરમિયાન છે બનેલું હતું, તો યાદ રાખજો 1571થી 1585 સુધી છે એ આ શહેર છે એ રાજધાની રહ્યું હતું. એવું કહેવાય છે મિત્રો કે અહીંયા છે થોડા સમય પછી પાણીનો પ્રશ્ન રહેવાથી રાજધાની છે એ ચેન્જ કરવી પડી હતી, એટલા માટે અહીંયા સુધી થોડો સમય જ છે એ રાજધાની રહી હતી. ફતેહપુર સિકરી એક વિશાળ જગ્યામાં બાંધવામાં આવેલું છે. તેની ત્રણ તરફ ઊંચા ઊંચા કોટ છે. તેમાં સુપ્રસિદ્ધ બુલંદ દરવાજો છે, ઉપરાંત બિરબલ દરવાજો, ચંદ્રપુર દરવાજો, દિલ્હી દરવાજો, અજમેર દરવાજો, ગ્વાલિયર દરવાજો અને આગ્રા દરવાજો, એમ કુલ 7 દરવાજા છે. તો ખાસ યાદ રાખજો ફતેહપુર સિકરીમાં કેટલા દરવાજા છે, તો કે 7 છે. કયા કયા? તો કે બુલંદ દરવાજો, બિરબલ દરવાજો, ચંદ્રપુર દરવાજો, દિલ્હી દરવાજો, અંજમેરી દરવાજો, ગ્વાલિયર દરવાજો અને આગ્રા દરવાજો. આમ કુલ 7 દરવાજા ત્યાં આવેલી છે. જુમા મસ્જિદ ફતેહપુર સિકરીની સૌથી મોટી અને ભવ્ય મસ્જિદ છે. તો ખાસ યાદ રાખજો, જુમા મસ્જિદ પહેલાં તો ક્યાં આવેલો એવો સવાલ પૂછાય, તો ક્યાં આવશે, ફતેહપુર સિકરીમાં આવેલી છે અને સૌથી મોટી અને ભવ્ય મસ્જિદ છે. આ મસ્જિદનું નિર્માણ અકબરે કરાવ્યું હતું. અને સુપ્રસિદ્ધ બુલંદ દરવાજો આ મસ્જિદનું એક વિરાટ પ્રવેશ દ્વાર છે. એટલે ખાસ યાદ રાખશું મિત્રો, તમને જો મિત્ર એવો સવાલ પૂછાય કે ભાઈ, બુલંદ દરવાજો છે એ કઈ મસ્જિદ સાથે સંકળાયેલો છે, તો કે જુમા મસ્જિદ સાથે સંકળાયેલો છે, એનો એક મોટો પ્રવેશ દ્વાર છે. આ બુલંદ દરવાજો છે એ 41 મીટર પહોળો છે અને 50 મીટર ઊંચો છે, જે દુનિયાનો સૌથી ભવ્ય દરવાજો છે. એટલે દુનિયાનો સૌથી મોટો દરવાજો કયો છે એવો સવાલ પૂછાય, તો કયો આવશે, બુલંદ દરવાજો આવશે. અકબરે 1572માં ગુજરાત ઉપર વિજય મેળવ્યો હતો, તે વિજયની યાદમાં વિજય સ્મારક તરીકે બુલંદ દરવાજાની રચના કરવામાં આવી હતી. એટલે ખાસ મિત્રો યાદ રાખજો, જ્યારે અકબર શાસક તરીકે દિલ્હીમાં હતો ત્યારે, તો કે ભાઈ 1572માં 73 સાલ લેવામાં આવે છે, તો એ સાલમાં છે એણે ગુજરાત ઉપર વિજય મેળવ્યો હતો. અને ગુજરાત જીતું હતું ગુજરાત, પણ એના માનમાં એણે છે એ ફતેહપુર સિકરીમાં છે એ બુલંદ દરવાજો બંધાવ્યો હતો. એટલે ખાસ યાદ રાખશું મિત્રો, જુમા મસ્જિદની મક્કાની સુપ્રસિદ્ધ મસ્જિદની પ્રતિકૃતિ જેવી જ છે. એટલે કે એવું કહી શકાય કે ભાઈ, જુમા મસ્જિદ જે બનાવવામાં આવી છે એ મક્કા મદીના છે એની પ્રસિદ્ધ જે મસ્જિદ છે એની જેવી પ્રતિકૃતિ, એટલે કે આબેહૂબ છે એવી પ્રતિકૃતિ બનાવવામાં આવેલી છે. જુમા મસ્જિદના પ્રાંગણમાં અકબરના ગુરુ શેખ સલીમ ચિશ્તીની દરગાહ આવેલી છે.
તે સુંદર સફેદ પથ્થરમાંથી બનાવેલી છે. એટલે જુમા મસ્જિદ છે એના પ્રાંગણ એટલે કે ફળિયામાં એવું કહી શકાય, એના આગળના ભાગમાં ત્યાં એના ગુરુ શેખ સલીમ ચિશ્તીની દરગાહ આવેલી છે જે સુંદર પથ્થર સફેદ પથ્થરમાંથી બનાવેલી છે. અહીંની ઇમારતમાં પંચમહેલ, બિરબલનો મહેલ, મરિયમનો મહેલ જેને સુવર્ણ મહેલ પણ કહેવાતો હતો, જોધામનો મહેલ, જોધાબાઈનો મહેલ, જ્યોતિષપીઠ, આંખ મીચોલી, દીવાને આમ, દીવાને ખાસ, પચીસી પ્રાંગણ, સમી સુલતાનનો મહેલ વગેરેનો સમાવેશ થાય છે. એટલે કે અહીંયા જે ઇમારતો છે એમાં આ બધી ઇમારતોનો એમાં સમાવેશ થાય છે. ફતેહપુર સિકરી હિન્દુ અને મુસ્લિમ છે વાસ્તુશિલ્પનું મિશ્રણનું સૌથી ઉત્તમ ઉદાહરણ ગણવામાં આવે છે. તો ખાસ યાદ રાખશું મિત્રો, તો કે કઈ કઈ, તો કે હિન્દુ અને મુસ્લિમ વાસ્તુશિલ્પનું મિશ્રણ જોવા મળે છે. આ જ શહેરમાં અકબરે નવ રત્નો તથા કલાકારો, વિદ્વાનો અને તત્વચિંતકને આશ્રય આપ્યા હતા. એટલે મિત્રો તમને ખ્યાલ જ છે કે ભાઈ અકબરને કુલ ટોટલ નવ રત્નો હતા, તે એનો આશ્રય ક્યાં આપેલો હતો, ફતેહપુર સિકરીમાં. આ સિવાય કોઈ વિદ્વાનો હોય એ પણ, અને આ સિવાય કોઈ તત્વચિંતક હોય તો એને પણ આશ્રય અથવા રહેવા માટેની વ્યવસ્થા કરાવવા આપેલી. યુનેસ્કોએ 1986માં ફતેહપુર સિકરીને વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું હતું. તો મિત્રો ધ્યાન રાખશો કે ભાઈ ફતેહપુર સિકરીને યુનેસ્કો દ્વારા ક્યારે વિશ્વ વિરાસત સ્થળમાં સામેલ કરવામાં આવ્યું હતું, તો કે 1986માં સામેલ કરવામાં આવ્યું હતું. હવે મિત્રો ફતેહપુર સિકરીમાં મુખ્ય જે ઇમારતો આવેલી છે એના વિશે આપણે માહિતી લઈએ, તો શરૂઆત કરીએ તો પહેલું જ છે નોબતખાના. તો કે ભાઈ નોબતખાના શેના માટે ઉપયોગ કરવામાં આવતો હતો, તો એવો સવાલ પૂછાય તો નોબતખાના છે એ નગારા ઘર પ્રવેશ નજીક આવેલો અને જ્યાં મહત્વપૂર્ણ આવાગમનની ઘોષણા થતી હતી, એટલે કોઈ પણ જાહેરાત કરવાની હોય તો એ નોબતખાનામાં છે એ કરવામાં આવતી હતી. પછી છે દીવાને આમ. તો એવી ઇમારત કે જે મોટાભાગના ઓગલ શહેરોમાં જોવા મળે છે જ્યાં રાજા પ્રજાની ફરિયાદ સાંભળતો અને પ્રજાને મળતો હતો. એટલે એવું કહી શકાય કે ભાઈ મિત્રો એવું કહી શકાય કે ભાઈ રાજા છે અહીંયા કોઈ પણ પ્રજાનો કોઈ પણ પ્રશ્ન હોય એનું નિરાકરણ અહીંયા ખુદ રાજા સામે બેસીને એનું નિરાકરણ કરતો હતો. આ ઇમારત એક ખુલ્લું લંબચોરસ માળખું હતું જેની સામે મોટું મેદાન હતું કે જેથી કરીને વધારે ને વધારે લોકો જે સામાન્ય નગરજનો છે એ તેમાં સમાવેશ થઈ શકે. પછી આવે છે દીવાને ખાસ. તો એ નિજી વાર્તાલાપ કક્ષ હતો જે 32 પાંખિયા સાથેનો કેન્દ્રીય સ્તંભ જેના પર અકબર બેઠક રહેતી હતી. એટલે કે દીવાને ખાસ હતું એની ઉપર અકબરનું શું રહેતું હતું, પોતાની જે બેઠક રહેતી હતી. રાજા બિરબલનું ઘર. તો કે ભાઈ અકબરના ખાસ મંત્રીઓનું જે કે એકમાત્ર હિન્દુ હતો એવું કહી શકાય. આ ઘરની ખાસ વાત એ હતી કે ભાઈ ઢળતા છાપરા અને તેને આધાર આપતા છે એ ખોટા જોવા મળે છે. જોધાબાઈનો મહેલ. તો કે આ ઇમારત ગુજરાતી વાસ્તુકળાની છાપ જોવા મળે છે અને વચ્ચે આંગણું અને તેની આસપાસ ઇમારત ચણાય છે જેને લીધે એકાંત મળી રહે, એટલે આંગણા જેવી વ્યવસ્થા છે એ જોધાબાઈના મહેલમાં જોવા મળે છે. ચાર ચમન તળાવ. તે કેન્દ્રીય મંચવાળું તળાવ, મંચ પર પહોંચવા ચાર પુલ હતા, એટલે કે કેન્દ્રીય મંચવાળું તળાવ હતું અને એની ઉપર એટલે કે ઉપરનો ભાગ રહેવા ઉપર જઈ શકાય એવો મહત્વનો તળાવ હતો, ભાગ હતો, અને એને અંદર જવા માટે ચાર પુલો જોવા મળતા હતા. પચીસી કોટ. તો કે ચોકઠાબાજીની ગેમ જેમાં મોટા ચોરસ જમીન પર આકેલા હોય જે સાચા સિક્કા અને માનવીય પ્યાદા દ્વારા રમાતી હતી. તો પચીસી કોટ એ પણ ત્યાં જોવા મળે છે. પંચમહલ, જે એક પાંચ માળની ઇમારત હતી જેના ભોંયતળીએ એકસો છોતેર કોતરણીવાળા થાંભલા જોવા મળે છે. તો મિત્રો ફતેહપુર સિકરી વિશે આટલું રાખશું. જય હિન્દ, જય ભારત.